નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સીએમ ક્લાસીસના ઓનલાઈન સેશનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે ચેપ્ટર 12 સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ સંયોજનો. ચાલો, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ આ ત્રણેય સંયોજનોનો આપણે વારાફરથી અભ્યાસ કરવાનો છે. તો આ ત્રણેય જે સંયોજનોના તમને મેં નામ કીધા, એ ત્રણેય સંયોજનોની બનાવટ, ગુણધર્મો બધા વિશે આપણે અભ્યાસ કરવાના છે. તો ચાલો શરૂ કરીએ આલ્ડીહાઇડથી. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈશું આલ્ડીહાઇડની બનાવટ. ચાલો, આલ્ડીહાઇડની બનાવટ કુલ 3 કે 4 રીતે આલ્ડીહાઇડ બનાવવામાં આવે છે. એ બધાના સમીકરણ તમારી ટેક્સ્ટબુકની અંદર આપેલા છે. તો વારાફરથી આપણે અભ્યાસ કરીએ. તો પહેલા એસાઇલ ક્લોરાઇડમાંથી આલ્ડીહાઇડની બનાવટ. એસાઇલ ક્લોરાઇડમાંથી આલ્ડીહાઇડની બનાવટ નોટ ડાઉન કરજો. ચાલો, તો આ પ્રક્રિયાનું સમીકરણ છે. તમારી પાસે પ્રક્રિયક તરીકે છે એસાઇલ ક્લોરાઇડ. શું છે? એસાઇલ ક્લોરાઇડ. તો એસાઇલ ક્લોરાઇડ નું સામાન્ય સૂત્ર કંઈક આ રીતનું છે. ચાલો વ્યાખ્યાયિત કરીએ આપણે આને. કાર્બોનિલ સમૂહની એક તરફ ક્લોરીન હશે અને બીજી તરફ આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહ હશે. ખ્યાલ આવે છે? કાર્બોનિલ સમૂહની એક તરફ ક્લોરીન હશે, બીજી તરફ શું હશે? આલ્કાઇલ અથવા એરાઇલ ગ્રુપ હશે. ચાલો ચાલો આ જે પ્રક્રિયક છે એ છે બેન્ઝોઇલ ક્લોરાઇડ. શું છે? બેન્ઝોઇલ ક્લોરાઇડ. બેન્ઝીનના માથા પર COCl. તેનું આપણે રિડક્શન કરવાનું છે. જો અહીંયા H2 નો ઉમેરો બતાવેલો છે. H2 નો ઉમેરો એ શું બતાવે છે? રિડક્શન પ્રક્રિયા. ઉદ્દીપક તરીકે લીધેલું છે BaSO4, બેરિયમ સલ્ફેટ પર રહેલો પેલેડિયમ. તો તમને નિપજમાં આલ્ડીહાઇડ મળે છે. આ કયો આલ્ડીહાઇડ છે? બેન્ઝાલ્ડીહાઇડ. ચાલો ઓકે, તો પ્રક્રિયાની અંદર શું થાય છે તે આપણે સમજીએ. બેન્ઝીનના માથા પર COCl છે. ઓકે, તો હવે આ જે ક્લોરીન છે એનું હાઇડ્રોજન વડે વિસ્થાપન થયેલું દેખાય છે તમને? દેખાય છે કે નહીં? ક્લોરીનની જગ્યાએ હાઇડ્રોજન આવી જાય છે. જો આ H2 નો આપણે ઉમેરો કરીએ છીએ. H2 એટલે 2 હાઇડ્રોજન હશે. એક હાઇડ્રોજન આ ક્લોરીન સાથે પ્રક્રિયા કરે છે અને HCl બનાવે છે, જે આપણને બાય પ્રોડક્ટ તરીકે મળે છે. એ આપણી મેઇન પ્રોડક્ટ નથી, આ મેઇન પ્રોડક્ટ છે. આપણે આલ્ડીહાઇડ બનાવવાનો છે. ખ્યાલ આવે છે? ચાલો, એક હાઇડ્રોજન અને એક ક્લોરીન જોડાઈ જશે, HCl બનાવશે. હવે બીજો હાઇડ્રોજન જે રહી જાય છે તે આ ક્લોરીનની ખાલી પડેલી જગ્યામાં આવી જાય છે. ક્લિયર? ચાલો, તો આ હતી આલ્ડીહાઇડની બનાવટ માટેની પ્રથમ પ્રક્રિયા. એસાઇલ ક્લોરાઇડ સંયોજનમાંથી આલ્ડીહાઇડ. ખ્યાલ આવશે? આ પ્રક્રિયાને બેન્ઝોઇલ ક્લોરાઇડમાંથી આ જે બેન્ઝાલ્ડીહાઇડ મળે છે, આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? રોઝેનમૂન પ્રક્રિયા. ખાસ ધ્યાન રાખજો, આ 2 માર્ક્સમાં આવી શકે. ડાયરેક્ટ તમને પૂછી શકે રોઝેનમૂન પ્રક્રિયાનું સમીકરણ લખો અથવા સમજાવો. આ રીતે પૂછાઈ શકે એક્ઝામમાં. ચાલો, એક બનાવટ પૂરી થઈ. અહીંયા સેકન્ડ બનાવટ પર આવીએ. હવે આપણે નાઇટ્રાઇલ સંયોજનોમાંથી આલ્ડીહાઇડ મેળવીશું. કયા સંયોજનો? નાઇટ્રાઇલ. નાઇટ્રાઇલ સંયોજનોનું આ સામાન્ય સૂત્ર છે, યાદ રાખી લેજો. CN ની સાથે શું જોડાયેલું હોય? આલ્કાઇલ સમૂહ. હવે એકચ્યુઅલી આ સંયોજનનું બીજું નામ પણ છે, જેને આપણે સાયનાઇડ સંયોજનો તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, CN એટલે સાયનાઇડ. ચાલો, એની અંદર જો તમે આ કાર્બનની ગણતરી કરો આલ્કાઇલ સમૂહમાં, તો આને નાઇટ્રાઇલ કહેવાશે. ક્લિયર? ચાલો, નાઇટ્રાઇલ સંયોજનોમાંથી આપણે લાવવાનો છે આલ્ડીહાઇડ. તો કોની સાથે પ્રક્રિયા કરાવશું? સ્ટેનસ ક્લોરાઇડ અને HCl ના મિશ્રણ સાથે. કોની સાથે? સ્ટેનસ ક્લોરાઇડ અને HCl ના મિશ્રણ સાથે. તો તમને નિપજમાં પ્રથમ મધ્યવર્તી સંયોજન મળે છે. આને ઇમાઇન તરીકે ઓળખવામાં આવે છે. પછી જો તમે એનું જળ વિભાજન કરશો તો તમને અંતે આલ્ડીહાઇડ પ્રાપ્ત થાય છે. ચાલો ફરી એકવાર આ પ્રક્રિયાને સમજીએ. મારી પાસે નાઇટ્રાઇલ સંયોજન છે, એમાંથી મારે આલ્ડીહાઇડ મેળવવાનો છે. નાઇટ્રાઇલ સંયોજનની પ્રક્રિયા કોની સાથે કરવાની છે? SnCl2 એટલે સ્ટેનસ ક્લોરાઇડ પ્લસ HCl, હાઇડ્રોક્લોરિક એસિડ, આ બંનેના મિશ્રણ સાથે કરવાની છે. ચાલો જો
આ બંનેનું મિશ્રણ એ રિડક્શન કરતા તરીકે વર્તે છે. આ બંનેનું મિશ્રણ એક રિડ્યુસિંગ એજન્ટ છે, રિડક્શન કરતા તરીકે વર્તે છે. હવે રિડક્શન કરતા પદાર્થ આપણને શું આપશે? ઓફકોર્સ હાઇડ્રોજન H2. રિડક્શન પ્રક્રિયાનો મિનિંગ શું થાય છે? હાઇડ્રોજનનો ઉમેરો. રિડક્શન કરનાર જે પદાર્થ હશે એ આપણને આપશે હાઇડ્રોજન. કોને? આપણને એટલે આપણને નહીં, આપણા પ્રક્રિયકને. ચાલો, H2 હાઇડ્રોજન અહીંયા ઉમેરાશે, બીજો હાઇડ્રોજન અહીંયા ઉમેરાશે. ઓકે, ફરી એકવાર H2 નો ઉમેરો થાય છે. એક હાઇડ્રોજન કાર્બનને મળશે અને બીજો હાઇડ્રોજન નાઇટ્રોજનને મળશે. આ રીતે ચાલો, RCH ડબલ બોન્ડ NH. હાઇડ્રોજન આપણે ઉમેરીએ છીએ તો એક બોન્ડ તૂટી જશે, 3 બોન્ડમાંથી એક બોન્ડ તૂટી જશે, ત્યાં શું આવશે? ડબલ બોન્ડ. ખ્યાલ આવે છે? ચાલો, આ મધ્યવર્તી સંયોજન મળ્યું આપણને, જેને ઇમાઇન તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે? ઇમાઇન તરીકે. ચાલો, હવે આપણે આનું કરીશું જળ વિભાજન. કેમ? આપણે આલ્ડીહાઇડ લાવવાનો છે. બનાવટ કોની છે? આલ્ડીહાઇડની. તો આપણે આલ્ડીહાઇડ અંતે લાવવાનો છે. તો આલ્ડીહાઇડમાં ફર્સ્ટ ઓફ ઓલ શું ખૂટે છે? જો, આલ્ડીહાઇડનું સૂત્ર છે RCHO. મારી પાસે RCH તો છે જ, RCH. ઓક્સિજન અહીંયા લાવવાનો છે. એ ઓક્સિજન ક્યાંથી મળશે? જો હું આનું જળ વિભાજન કરું H3O+ અથવા H2O ની હાજરીમાં, એ મને શું આપશે? ઓક્સિજન આપશે. ઓક્સિજન. આ ઓક્સિજન આ NH ગ્રુપની જગ્યાએ જોડાઈ જશે અને RCHO તમને મળશે. ખબર પડે છે? ચાલો, ઓકે. આ સમગ્ર પ્રક્રિયા ને સ્ટીફન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે? સ્ટીફન પ્રક્રિયા તરીકે. જોઈ લો ફરી એકવાર, નાઇટ્રાઇલ સંયોજન છે, એની પ્રક્રિયા એક રિડક્શન કરતા મિશ્રણ સાથે કરવાની છે. એ મિશ્રણ તમારે યાદ રાખવાનું છે. SnCl2 વત્તા HCl. રિડક્શન કરતા છે એ આપણને H2 આપશે. શું આપશે? H2. H2 એટલે 2 હાઇડ્રોજન. એક હાઇડ્રોજન કાર્બનને મળશે, બીજો હાઇડ્રોજન નાઇટ્રોજનને મળશે. મધ્યવર્તી મળશે. મધ્યવર્તીનું તમે જળ વિભાજન કરો એટલે તમારો આલ્ડીહાઇડ તમને મળશે. ચાલો, નાઇટ્રાઇલમાંથી આપણે શું મેળવ્યું? આલ્ડીહાઇડ. હવે આ મિશ્રણની જગ્યાએ તમારી પાસે ઓપ્શન છે, તમે બીજો રિડક્શન કરતા પદાર્થ પણ વાપરી શકો, જેનું નામ છે ડાયઆઇસોબ્યુટાઇલ. IBU શું છે? ડાયઆઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. આ પણ એક રિડક્શન કરતા પદાર્થ છે. તે આપણને શું આપે છે? H2. H2 એક હાઇડ્રોજન કાર્બનને મળશે, બીજો નાઇટ્રોજનને મળશે, એક બોન્ડ તૂટી જશે એટલે RCH ડબલ બોન્ડ NH. આ ઇમાઇન આપણને મળ્યું. હવે આપણે એનું જળ વિભાજન કરીએ. જળ વિભાજન કરવાથી શું થશે? આ NH ની જગ્યાએ ઓક્સિજન આવી જશે. દેખાય છે તમને ત્યાં? ઓકે, ચાલો નોટ ડાઉન કરી લો એકવાર. ઓકે, આલ્ડીહાઇડની ત્રીજી બનાવટ તરફ આપણે હવે આગળ વધીએ. મિથાઇલ બેન્ઝીન, એમાંથી આપણે આલ્ડીહાઇડ બનાવવાનો છે. મિથાઇલ બેન્ઝીન એટલે કે બેન્ઝીનના માથા પર મિથાઇલ ગ્રુપ. બેન્ઝીનના માથા પર મિથાઇલ ગ્રુપ. તો તેમાંથી આપણે અંતે આલ્ડીહાઇડ લાવવાનો છે. આલ્ડીહાઇડ લાવવાનો છે. ચાલો, આ પ્રક્રિયા ક્રોમાઇલ ક્લોરાઇડની હાજરીમાં કરવામાં આવે છે. ક્રોમાઇલ ક્લોરાઇડની આપણા પ્રક્રિયક એટલે કે મિથાઇલ બેન્ઝીન સાથેની પ્રક્રિયા કરાવવામાં આવે છે. તો આપણને આ નિપજ પ્રાપ્ત થાય છે. હવે આ નિપજ આપણને ડાયરેક્ટ પ્રાપ્ત થતી નથી. આ પ્રક્રિયા એક તબક્કામાં નથી થતી, બરાબર? મલ્ટિપલ સ્ટેજીસમાં થાય છે. ચાલો જોઈશું આપણે. ઓકે, આ મિથાઇલ બેન્ઝીન છે. હવે ધ્યાન રાખજો, વાત સાંભળો. મિથાઇલ બેન્ઝીનમાં જે મિથાઇલ ગ્રુપ છે ને, તેમાં કેટલા? 3 હાઇડ્રોજન રહેલા છે. હવે હું શું કરું છું? તમને 2 હાઇડ્રોજન મેં આપી દઉં છું, તમારી પાસે રાખજો. ઓકે, એટલે અહીંયા એક જ હાઇડ્રોજન રહેશે. લખી દઉં, બેન્ઝીનના માથા પર CH. 2 હાઇડ્રોજન મેં તમને આપી દીધા છે, તમારી પાસે જ રાખજો. આ છે આપણો ક્રોમાઇલ ક્લોરાઇડ. આને કંઈક અલગ રીતે આપણે લખીએ, કંઈક આ રીતે. CrO2 એટલે ઓક્સિજન 2 વાર લખાશે. આ રીતે લખી શકું મેં? ચાલો, હવે શું કરું છું જરા ધ્યાન રાખજો. શું કરું છું તે જરા ધ્યાન રાખજો. આ જે ઓક્સિજન છે ને તેને આગળ લઈ આવું છું મેં. આગળ ઓક્સિજન, Cr
ઓક્સિજન. હવે અહીંયાથી ઓક્સિજન જતો રહ્યો એટલે અહીંયા ઓક્સિજનની જગ્યા ખાલી પડશે, તો ખાલી જગ્યા જ રહેવા દો. ચાલો, આટલું ક્લિયર છે. અને હા, બીજી વસ્તુ, અહીંયા 2 મોલ કરજો. ચોપડીમાં 1 જ મોલ આપેલો છે પણ એમાં ભૂલ છે, 2 મોલ કરજો ત્યાં. ચાલો, આટલું ક્લિયર થાય છે. હવે જો મેં તમને કીધું હતું કે 2 હાઇડ્રોજન તમને આપી દીધા છે, તમારી પાસે જ છે અત્યારે, આઈ હોપ. હવે શું કરું છું, પેલા 2 હાઇડ્રોજન તમને આપેલા છે એની જગ્યાએ મેં આ 2 મોલ લગાવી દઉં છું. કંઈક આ રીતે જો, ઓક્સિજન, ક્રોમિયમ, ઓક્સિજન, જેવું અહીંયા લખેલું છે બસ આ જ વસ્તુ મેં ત્યાં લખું છું. ધ્યાન રાખજો, ઓક્સિજન, ક્રોમિયમ, ઓક્સિજન, Cl2. કેટલી વાર આવશે? 2 વાર. કેટલી વાર? 2 વાર. લખી દઉં અહીંયા 2 વાર. ચાલો, હવે તમારી પાસે પેલા જે 2 હાઇડ્રોજન હતા તે મને પાછા આપી દો. આવી ગયા 2 હાઇડ્રોજન, H2 મૂકી દીધા. ચાલો, આ આપણું મધ્યવર્તી સંયોજન છે. મધ્યવર્તી. હજુ પ્રક્રિયા 50% પૂરી થઈ છે. આપણે આલ્ડીહાઇડ લાવવાનો છે, રાઈટ? ચાલો, તો આલ્ડીહાઇડમાં મને શું ખૂટે છે? બેન્ઝીનના માથા પર CHO આલ્ડીહાઇડમાં આવે છે. ઓકે, એટલે ઓક્સિજન અહીંયા ખૂટે છે મને. તો મારે શું કરવું પડે? આ વસ્તુ કાઢી નાખવી પડે અને એની જગ્યાએ ઓક્સિજન મૂકવો પડે. ઓક્સિજન ક્યાંથી મળશે? લાસ્ટ રિએક્શનમાં આપણે શું કર્યું હતું ઓક્સિજન ઉમેરવા માટે? જળ વિભાજન, H2O અથવા H3O+ સાથે પ્રક્રિયા. તો બસ સેમ પ્રોસેસ કરીશું. H3O+, એ આપણને શું આપશે? ઓક્સિજન. એ અહીંયા જોડાશે. ખ્યાલ આવે છે? એટલે CHO. ઓલરાઈટ, ચાલો. આ પ્રક્રિયાને ઇટાટ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. ઇટાટ પ્રક્રિયા, ખાસ ધ્યાન રાખજો. એટલે પરીક્ષાની અંદર ડાયરેક્ટ તમને ઇટાટ પ્રક્રિયા વિશે પૂછાઈ શકે. ઇટાટ પ્રક્રિયાનું સમીકરણ લખો અથવા ઇટાટ પ્રક્રિયા સમીકરણ લખી સમજાવો. ત્યારે તમારે સમજાવવું પડે કઈ રીતે પ્રક્રિયા થાય છે તે. ઓલરાઈટ, ચાલો. ઓકે, ચાલો. તો હવે આપણે બેન્ઝીનની બનાવટમાં નેક્સ્ટ રિએક્શન જોઈશું. મિથાઇલ બેન્ઝીનની ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ સાથે પ્રક્રિયા. અહીંયા આપણે ફક્ત ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ સાથે પ્રક્રિયા નથી કરાવતા, એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પણ કરાવીએ છીએ. એટલે 2 પ્રક્રિયક છે, ખાસ ધ્યાન રાખજો. ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ અને એસિટિક એનહાઇડ્રાઇડ. ચાલો આગળ વધીએ. મિથાઇલ બેન્ઝીન છે. તો લાસ્ટ રિએક્શનમાં આપણે જે કર્યું હતું ને તે જ રીતનું કંઈક આમાં પણ કરવાનું છે. 2 હાઇડ્રોજન તમને આપી દઉં છું મેં. મારી પાસે રહેશે 1 એટલે CH. ચાલો, આ છે એસિટિક એનહાઇડ્રાઇડ. એને જરા ઉકેલીને લખીએ આપણે. ઓક્સિજન વચ્ચે રહેશે, બંને બાજુ કાર્બોનિલ સમૂહ અને CH3. ચાલો, આ જે ઓક્સિજન છે તે કેટલી વાર છે? 1 જ વાર છે. એને વચ્ચે લખીએ. હવે CH3CO આ ગ્રુપ કેટલી વાર છે? 2 વાર. બંને બાજુ આપણે લખી દઈએ આ રીતે ઓક્સિજનની બંને બાજુ. ચાલો, હવે ધ્યાન આપજો. આ બાજુ શું કરું છું? C બોન્ડ O આ તોડી નાખું છું તો મને 2 વસ્તુ પ્રાપ્ત થશે. CH3CO આ પહેલી વસ્તુ, CH3CO. આ બાજુ શું મળશે મને? અહીંયાથી બોન્ડ તોડું છું એટલે આ પાર્ટ બીજા ભાગમાં વહેંચાઈ જશે. CH3COO, CH3COO. હવે વાત સાંભળો, આ 2 પાર્ટ છે. આ જે ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ છે ને એ પદાર્થ ઓક્સિડેશન કરતા પદાર્થ છે. કેવો? ઓક્સિડેશન કરતા. એ આપણને શું આપે? ઓક્સિજન. એ અહીંયા જશે CH3COO. કેટલી વાર થયું? કેટલી વાર આવ્યું CH3COO? 2 વાર. તો ડાયરેક્ટ મેં 2 વાર લખી શકું આ રીતે, CH3COO લખી શકું. ચાલો, હવે મેં આને કંઈક અલગ રીતે લખું છું. જો લખી શકું મેં આને આ રીતે OCOCH3. બસ ખાલી જગ્યા બદલેલી છે ઓક્સિજન અને કાર્બોનિલ સમૂહની. ઊંધું લખી નાખ્યું છે આખું. ઓકે, ચાલો. કેટલા મોલ છે? 2 મોલ. એટલે અહીંયા પણ 2 લખશું આ રીતે. હવે 2 હાઇડ્રોજન કાઢી નાખેલા છે. એ 2 હાઇડ્રોજનની જગ્યાએ આ વસ્તુ આપણે મૂકી દઈશું, OCOCH3. કેટલી વાર?
2 વાર. ખ્યાલ આવે છે? ક્લિયર? ચાલો હવે મારે આલ્ડીહાઇડ લાવવાનો છે. આલ્ડીહાઇડ એટલે બેન્ઝીનના માથા પર CHO આવવું જોઈએ. ઓક્સિજન મારે એડ કરવો પડશે. ફરી એકવાર ઓક્સિજન એડ કરવા માટે આપણે શું કરી રહ્યા છીએ અત્યાર સુધી? H3O+ નો અણુ એડ કરીએ છીએ, જળ વિભાજન કરીએ છીએ. એ આપણને શું આપે છે? ઓક્સિજન. એ ઓક્સિજન આનું સ્થાન લેશે. આ કેન્સલ આઉટ થઈ જશે. આવી ગયો અહીંયા ઓક્સિજન, બેન્ઝાલ્ડીહાઇડ મળે છે તમને. ઓકે, લખી નાખજો આ વસ્તુ.